Namaskar and welcome. Myself Dhruvika Kanabar from Sri AKDMC Mahila College, Jamnagar, presenting the lecture of Financial Management, નાણાકીય સંચાલન. યુનિટ 1 કાર્યશીલ મૂડી અને કાર્યશીલ મૂડીનું સંચાલન. આ યુનિટમાં આપણે વર્કિંગ કેપિટલ અને વર્કિંગ કેપિટલ મેનેજમેન્ટ આ ટોપિક ઉપર સ્ટાર્ટિંગમાં કાર્યશીલ મૂડીનો અર્થ, વ્યાખ્યા, કાર્યશીલ મૂડીના ઘટકો, એની જરૂરિયાત એકમમાં કેવી રીતે હોય છે, એના લક્ષણો કેવા છે એના વિશે વાત કરી, કાર્યશીલ મૂડીના પ્રકારો વિશે પણ વાત કરી. હવે આપણે આ સેશનમાં કાર્યશીલ મૂડી નક્કી કરતા પરિબળો વિશે વાત કરીશું. ફેક્ટર્સ ડિટરમાઇનિંગ વર્કિંગ કેપિટલ રિક્વાયરમેન્ટ ઇન ધ બિઝનેસ. કાર્યશીલ મૂડીની અગત્યતા ધંધામાં શું છે એ આપણને ખ્યાલ આવ્યો, પણ હવે એવા કયા ફેક્ટર્સ છે કે જેના ઉપરથી કેટલી કાર્યશીલ મૂડી બિઝનેસમાં જોઈશે એ ખ્યાલ આવે. એવા કયા પરિબળો છે કે જે બિઝનેસમાં કાર્યશીલ મૂડીની જરૂરિયાતને અસર કરતા છે એની આપણે વાત કરવાની છે. તો પહેલું પરિબળ ધંધાનો પ્રકાર, ટાઈપ ઓફ બિઝનેસ. ધંધાનો પ્રકાર જે છે એના ઉપર કાર્યશીલ મૂડીના પ્રમાણનો આધાર રહેલો છે. ઓકે, આ કાર્યશીલ મૂડી નક્કી કરતા પરિબળો જે છે એની આપણે વાત કરીએ એના પહેલાં હું તમને એક સિમ્પલ ફેક્ટ જે છે એ સમજાવી દઉં. એ અગર તમને સમજાઈ જશે તો બાકીના બધા જ પોઈન્ટ તમને ઓટોમેટિક સમજમાં આવી જશે. એ ફેક્ટ, એ વાસ્તવિકતા એ છે કે કાર્યશીલ મૂડીની જરૂરિયાત કેના ઉપર ડિપેન્ડ છે, તો જેટલી ઝડપથી રોકડનું માલમાં અને માલનું રોકડમાં રૂપાંતર થાય ને એના ઉપર કાર્યશીલ મૂડીના જરૂરિયાતના પ્રમાણનો આધાર રહેલો છે. એટલે જેટલું સ્પીડી કન્વર્ઝન ગુડ્સનું કેશમાં, કેશનું ગુડ્સમાં, જેટલું ઝડપી રૂપાંતર રોકડનું માલમાં, માલનું રોકડમાં, એટલી કાર્યશીલ મૂડીની જરૂરિયાત જે છે એ બિઝનેસમાં ઓછી રહે. અને ઝડપ અગર આ ઓછી હોય તો જરૂરિયાત કાર્યશીલ મૂડીની વધારે રહે. આ એક સિમ્પલ ફેક્ટ તમે યાદ રાખી લેશો, સમજી લેશો એટલે તમને બધા જ પોઈન્ટ સમજમાં આવશે. ધંધાનો પ્રકાર જે છે એ કાર્યશીલ મૂડીના પ્રમાણનો આધાર એના ઉપર છે. અગર ધંધામાં માંગ સ્થિર હોય, વેચાણ પણ સ્થિર હોય, વેચાણ અગર રોકડથી જ કરવામાં આવતું હોય તો પછી ત્યાં કાર્યશીલ મૂડીની જરૂર ઓછી રહે. બટ અગર માંગ સ્થિર ના હોય, સ્ટોક રાખવો પડતો હોય, વેચાણ ઉધાર કરવામાં આવતું હોય, શાકથી વેચાણ કરવામાં આવતું હોય તો એવા સંજોગોમાં કાર્યશીલ મૂડીની જરૂરિયાત જે છે એ વધારે રહે. જાહેર ક્ષેત્રના એકમો છે, ગેસ, વીજળી કંપનીના બિલ, તો એની રકમ આપણે નિયમિત ચૂકવી દઈએ છીએ. જાહેર ઉપયોગી સેવાઓ આપતી સંસ્થા રોકડેથી જ સેવા આપે છે તો એમાં કાર્યશીલ મૂડીની જરૂરિયાત જે છે એ ઓછી રહે. અને જે ઔદ્યોગિક એકમો છે એમાં ઉધાર વેચાણ કરવામાં આવતું હોય છે અને માંગ પણ સ્થિર નથી હોતી તો એવા કેસમાં કાર્યશીલ મૂડીની જરૂરિયાત જે છે એ વધારે રહે, કારણ કે કંપનીએ માલ સ્ટોક છે એ વધારે રાખવો પડતો હોય. એના પછી એકમનું કદ, સાઇઝ ઓફ યુનિટ. હવે બહુ જ ક્લિયર છે કે અગર એકમનું કદ મોટું હશે તો મૂડીનો પ્રમાણ વધારે જોઈશે, કાર્યશીલ મૂડી. અને એકમનું કદ વધતા ઉત્પાદિત માલ માટે કાચો માલ, સંચાલન શક્તિના સાધન તરીકે જે કંઈ બળતણ, મજૂરી, અન્ય રોજિંદુ ખર્ચ થતું હોય એ પણ વધારે થશે એટલે મૂડી વધારે જોઈશે. એકમનું કદ જે છે એ અગર નાનું હશે તો કાર્યશીલ મૂડી પ્રમાણમાં ઓછી જોઈશે. બટ યસ, અગેન એવું કમ્પલસરી નથી કે એકમનું કદ જે છે એના પ્રમાણમાં કાર્યશીલ મૂડી વધારે જ જોઈએ. અમુક કિસ્સામાં અપવાદરૂપ પણ હોઈ શકે કે એકમનું કદ જે છે એ ના વિસ્તાર મુજબ મૂડીની જરૂરિયાત ન પણ પડે. જેમ કે જાહેર ઉપયોગી સેવા છે એમાં ઉદ્યોગનું કદ મોટું હોય છે પણ છતાં પણ કાર્યશીલ મૂડીનું પ્રમાણ જે છે એ ઓછું હોય છે. હમણાં જ આપણે આગળના પોઈન્ટમાં વાત કરી એ કારણસર કે ત્યાં રોકડેથી વ્યવહારો થતા હોય છે, સ્ટોક રાખવો પડતો નથી. જ્યારે કોઈ માની લો કે કોઈ બિઝનેસ યુનિટ હોય, કોઈ મેન્યુફેક્ચરિંગ યુનિટ હોય, ઉત્પાદન એકમ હોય તો એમાં કદના વિસ્તાર પ્રમાણે મૂડી જે છે એ વધારે જોઈએ. એના પછી ઉત્પાદનની પ્રક્રિયાનો સમય, ટાઈમ ઓફ પ્રોડક્શન પ્રોસેસ. તમે પ્રક્રિયા પડતરના દાખલા ગણ્યા, એમાં તમારે અમુક વખત ટુ સ્ટેપ પ્રોસેસ આવતી હતી, અમુક વખત 3 સ્ટેપ્સ કે અમુક વખત 4 સ્ટેપ પણ આવતા હોય. પ્રેક્ટિકલી વાત કરીએ તો ઉત્પાદન પ્રક્રિયા જે છે એના તબક્કા અલગ અલગ વસ્તુના ઉત્પાદન માટે અલગ અલગ હોઈ શકે. ઉત્પાદનની પ્રક્રિયામાં લાગતો સમય જે છે
એ વસ્તુ કઈ છે એના ઉપર આધાર રાખે છે. અલગ અલગ વસ્તુમાં અલગ અલગ સમયગાળો ઉત્પાદન કરવામાં લાગી શકે. તો આ જે કાર્યશીલ મૂડીનું પ્રમાણ છે જેની જરૂર પડે છે એ ઉત્પાદન પ્રક્રિયાના સમયગાળા ઉપર પણ આધારિત છે. અગર ઉત્પાદન પ્રક્રિયાનો જે સમયગાળો છે, પ્રોડક્શન પ્રોસેસનો ટાઈમ છે એ લાંબો હશે તો કાર્યશીલ મૂડી જે છે એ પ્રમાણમાં વધુ જોઈશે, કારણ કે લાંબા ઉત્પાદન સમયગાળામાં રોકડનું માલમાં રૂપાંતર થતાં ટાઈમ લાગશે. એટલે એમાં પછી કાચા માલની ખરીદી હોય, તૈયાર માલના ઉત્પાદન હોય, એના વચ્ચે જે સમયગાળો છે એ પણ લાંબો હશે, મોટો હશે. અને એનાથી રિવર્સ અગર ટૂંકા ગાળાનું ઉત્પાદન પ્રક્રિયા હશે તો એમાં ઝડપથી કાચા માલનું તૈયાર માલમાં રૂપાંતર થઈ જશે અને તૈયાર માલનું રોકડમાં ઝડપથી રૂપાંતર થઈ જશે. એટલે ઇન ધેટ કેસ રિક્વાયરમેન્ટ ઓફ વર્કિંગ કેપિટલ વિલ બી લેસ. ડેરી ઉદ્યોગ છે, બેકરી ઉદ્યોગ છે, તો એમાં જે છે એ પ્રોડક્શન પ્રોસેસ બહુ ઝડપથી થતી હોય છે. તો એવા સંજોગોમાં ત્યાં કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઓછી રહેશે. પણ એના બદલે કાપડ બનાવતી ઇન્ડસ્ટ્રી હોય કે પછી ઓઇલ જે છે એ બનાવતી ઇન્ડસ્ટ્રી હોય તો એમાં પ્રોડક્શન પ્રોસેસમાં ટાઈમ લાગશે. એટલે એમાં જે છે એ કાર્યશીલ મૂડીની જરૂરિયાત વધારે રહેશે. પછી વાહન વ્યવહારના સાધનો છે એનો ઉપયોગ પણ અમુક ઉદ્યોગોમાં વધારે થતો હોય તો એમાં પણ કાર્યશીલ મૂડીની જરૂરિયાત વધારે રહે. માલ સામાનને લાવવા લઈ જવા માટે જે ગાડી ભાડું હોય વધારે થતું હોય. પછીનો પોઈન્ટ છે માંગનો પ્રકાર, ટાઈપ ઓફ ડિમાન્ડ. હવે અમુક વસ્તુની માંગ જે છે એ બારે માસ હોય, જ્યારે અમુક વસ્તુની માંગ સિઝનલ હોય, મોસમી હોય. અમુક સિઝનમાં જ એ વસ્તુની માંગ જે છે એ ઉપસ્થિત થતી હોય. હવે માંગ જે અમુક સિઝનમાં રહેતી હોય, બટ ઇટ ડઝ નોટ મીન કે એનું પ્રોડક્શન પણ એ જ સિઝન પૂરતું થતું હોય. પ્રોડક્શન જે છે એ બારે માસ ચાલુ રાખવું પડતું હોય એવું બની શકે. થ્રુ આઉટ ધ યર પ્રોડક્શન જે છે એ કન્ટિન્યુ કરતા હોઈએ અને માત્ર પ્રોડક્ટનું સેલિંગ જે છે એ પર્ટિક્યુલર સિઝન પૂરતું, મોસમ પૂરતું જ મર્યાદિત હોય એવું બની શકે. તો એવા સંજોગોમાં એ સિઝન સિવાયના જે વર્ષનો સમયગાળો છે એમાં માત્ર ઉત્પાદન થશે, વેચાણ નહીં થાય. તો એવા સંજોગોમાં માલનું રોકડમાં કઈ રીતે રૂપાંતર થશે? નહીં થાય. એટલા માટે એવા કેસીસમાં કાર્યશીલ મૂડીની જરૂર જે છે એ વધારે રહે. ફોર એક્ઝામ્પલ, આપણે ત્યાં તિબેટિયન સ્વેટર્સ જે છે એનું પેલું એક્ઝિબિશન આવે છે કે જે કંઈ તમે કહો એ. તો એ સ્ટોલ્સ જે હોય છે તિબેટિયનના સ્વેટર્સના, તો એ વિન્ટર પૂરતા આવે છે, 3 to 4 months. તો એનું પ્રોડક્શન એ લોકો થ્રુ આઉટ ધ યર કરતા હશે ને ત્યાં, પછી એ બધું તૈયાર જે પ્રોડક્ટ્સ હોય છે એ લઈને અહીંયા આવે છે. તો એ આખા થ્રુ આઉટ ધ યર જે પ્રોડક્શન કરતા હશે એમાં એમનું જે કંઈ રો મટીરિયલ વપરાતું હશે એના માટે તો ઇન્વેસ્ટમેન્ટ એમણે જ કરવું પડતું હશે. હા, અગર જેવું પ્રોડક્શન થાય અને ઇન્સ્ટન્ટ વેચાઈ જાય તો ત્યાં કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઓછી હોય. બટ એક પર્ટિક્યુલર સિઝન સિવાયના સમયગાળામાં માત્ર પ્રોડક્શન જ થાય, ઉત્પાદન જ થાય અને વેચાણ થાય જ નહીં, તો એવા સંજોગોમાં તો કાર્યશીલ મૂડીની જરૂરિયાત એમાં બહુ જ વધી જાય. કારણ કે વેચાણ નથી થતું એટલે કાચો માલ, પ્રક્રિયા પડતર, માલ સામાન મજૂરીના ખર્ચા, અન્ય જે કંઈ ખર્ચા હોય ઉત્પાદનને લગતા, એ બધા જ ખર્ચા આપણે કાર્યશીલ મૂડીમાંથી ભોગવવા પડશે. એટલે એવા સંજોગોમાં કાર્યશીલ મૂડીની જરૂર જે છે એ વધી જાય છે. એના પછીનો પોઈન્ટ છે કાચા માલની પ્રાપ્તિ, અવેલેબિલિટી ઓફ રો મટીરિયલ. કાચા માલનો પુરવઠો કેટલો અવેલેબલ ઇઝીલી છે, કેટલો પ્રાપ્ય છે, એના ઉપર પણ કાર્યશીલ મૂડીની જરૂરિયાત જે છે એ આધારિત રહેલી છે. અગર કાચો માલ યોગ્ય સમયે, યોગ્ય પ્રમાણમાં આપણને ના મળે તો આપણી આખી જે પ્રોડક્શન પ્રોસેસ છે, ઉત્પાદન પ્રક્રિયા છે એ ખોરવાઈ જાય. એટલે એ પણ જરૂરી છે કે પૂરતા પ્રમાણમાં યોગ્ય ગુણવત્તાવાળો માલ નિયમિત રીતે આપણને કાચો માલ, રો મટીરિયલ્સ મળતું રહે. ખેત ઉત્પાદન હોય, કોઈ આયાતી માલ હોય, આપણે ઇમ્પોર્ટ કરતા હોઈએ, કોઈ એવો માલ આપણો કાચો માલ હોય કે જેની અછત હોય, સ્કેર્સિટી હોય, બહુ દૂરથી આવતો હોય, રિમોટ એરિયામાંથી કે ક્યાંયથી આવતો હોય માલ, તો આવા સંજોગોમાં કાચા માલની પ્રાપ્તિ જે છે એ અનસર્ટેન હોય. ખેતી છે વરસાદ પર આધારિત છે, એટલે ખેતી આધારિત જે કંઈ કાચો માલ હોય એ મળવો અનિશ્ચિત છે, અનસર્ટેન છે. આયાતી માલ છે તો અગર સરકારના નિયમોમાં ફેરફાર થાય, હમણાં તો આપણે જોયું કે ઘણી બધી વખત જે છે એ
કંઈક ચેન્જીસ આવતા હોય છે ઇન્ટરનેશનલ ટ્રાન્ઝેક્શન્સમાં, તો આયાતી માલનો પણ મળવું જે છે અનિશ્ચિત છે. કોઈ સ્કેર્સિટી વાળો માલ હોય, અછતવાળો, તો એ પણ અનિશ્ચિત છે. એની પ્રાપ્તિ દૂરના વિસ્તારમાંથી આવતો હોય તો એ પણ નિયમિત રીતે મળી શકે કે એના ઉપર પ્રશ્નાર્થ ચિહ્ન છે. તો આવા સંજોગોમાં અવેલેબિલિટી ઓફ રો મટીરિયલ ઇઝ અનસર્ટેન અને ઇરેગ્યુલર, અનિશ્ચિત અને અનિયમિત હોય છે. તો આવા સંજોગોમાં આપણે શું કરી શકીએ? આપણી પ્રોડક્શન પ્રોસેસ જે છે એને આપણે અટકાવી ન શકીએ, તો એ આપણા માટે ખર્ચાળ સાબિત થાય. તો આવા સંજોગોમાં આપણે એ કરી શકીએ કે કાચો માલ જે છે એનો સ્ટોક કરી રાખીએ, સંગ્રહ કરી રાખીએ. અને આ સંગ્રહ કરવા માટે આપણે શું જોઈશે? કાર્યશીલ મૂડી. કારણ કે આપણે સ્ટોક કરવો હશે તો એટલો માલ આપણે એકસાથે ખરીદવો પડશે, એટલા માલની સ્ટોરેજની પણ વ્યવસ્થા કરવી પડશે, સુરક્ષાની પણ વ્યવસ્થા કરવી પડશે. તો આ બધી જ વસ્તુમાં આપણને કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઉપસ્થિત થશે. એના પછીનો પોઈન્ટ છે ખરીદ વેચાણની શરતો. કાર્યશીલ મૂડી જે છે એ ખરીદ વેચાણની શરતો પર પણ એની જરૂરિયાત ડિપેન્ડ હોય છે. અગર નાના જથ્થામાં આપણે ખરીદી કરતા હોઈએ માલ સામગ્રીની, તો આપણે ઓછી કાર્યશીલ મૂડીની જરૂર પડે. મોટા જથ્થામાં કરતા હોઈએ તો વધુ કાર્યશીલ મૂડીની જરૂર પડે. એ ઉપરાંત આપણે ખરીદ વેચાણ કઈ રીતે કરીએ છીએ? રોકડેથી કે શાખ પર? ખરીદી ખાસ તો કઈ રીતે કરીએ છીએ? અગર શાખ પર કરતા હોઈએ ખરીદી તો આપણે ઓછી કાર્યશીલ મૂડીની જરૂર પડે, પણ વેચાણ અગર આપણે શાખ પર કરતા હોઈએ તો પાછું આપણે વધારે કાર્યશીલ મૂડીની જરૂર પડે. કારણ કે વેચાણ કરવામાં આપણને રોકડ નહીં મળે એટલે આપણે કાર્યશીલ મૂડી વધારે જોશે. ખરીદી કરવામાં આપણે રોકડ આપવી નહીં પડે અગર શાખ પર કરશું તો, એટલે આપણે પાછું કાર્યશીલ મૂડી ઓછી જોઈશે. એ ઉપરાંત ખરીદીના ખર્ચા જે છે એ કોણ ભોગવશે? શાખ પર માલ હોય તો એની મુદત કેટલી છે? આ બધા પરિબળોની અસર કાર્યશીલ મૂડીના પ્રમાણો પર પડે છે. એના પછીનો પોઈન્ટ છે તેજી મંદીની સ્થિતિ, સિચ્યુએશન ઓફ ઇન્ફ્લેશન એન્ડ રિસેશન. હવે બજારમાં તેજી છે કે મંદી, એની અસર પણ કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઉપર પડે. બજારની આર્થિક પરિસ્થિતિ કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઉપર અસર જે છે એ મૂકે છે. સપોઝ રિસેશન ચાલતું હોય, મંદીની સિચ્યુએશન હોય, તો એમાં શું હશે કે માલનો ભરાવો જે છે એ વધારે થશે, કારણ કે માલ વેચાશે નહીં. રિસેશનમાં શું હોય? લોકોની આવકો ઘટે. લોકોની આવક ઘટશે એટલે લોકોના ખર્ચ ઘટશે. લોકોના ખર્ચ ઘટશે એટલે આપણા માલનું વેચાણ ઓટોમેટિક ઘટી જશે. આ એક સાયકલ છે જે તમે ઇકોનોમિક્સમાં શીખ્યા હશો. તો લોકોની આવકો ઘટશે, ખર્ચ ઘટશે એટલે આપણા માલનો વેચાણ જે છે એ ઘટી જશે, એટલે આપણા માલનો ભરાવો થઈ જશે આપણી પાસે, નહીં વેચાય એટલે આપણી કાર્યશીલ મૂડી એમાં બ્લોક થઈ જશે. એટલે માલનું નાણાંમાં રૂપાંતર જે છે એ થવામાં ટાઈમ લાગશે, ઝડપથી નહીં થાય. એવા સંજોગોમાં કાર્યશીલ મૂડીનું મોટા પ્રમાણમાં રોકાણ આપણે કરવું પડશે. હવે એનાથી રિવર્સ, અગર મંદી ના હોય અને તેજી હોય, ઇન્ફ્લેશન હોય, તો એમાં માલ બહુ ઝડપથી વેચાય. ઇન્ફ્લેશનમાં લોકોની આવક વધે, લોકોની આવક વધશે એટલે લોકોના ખર્ચા વધશે, એટલે આપણું માલનું વેચાણ પણ ઝડપથી થશે. એટલે આપણે જે છે એ કાર્યશીલ મૂડી આપણે એમ થાય કે ઓછી જોઈશે, પણ ના, એમાં પણ થોડુંક અલગ છે. માલ ઝડપથી વેચાશે એટલે નાણાં જે છે આપણને કદાચ એડવાન્સમાં મળી જાય, પણ તેજીના સમયમાં વસ્તુના ભાવ વધી જાય, કારણ કે દરેક લોકો ખર્ચ કરવા માટે તૈયાર છે. એટલે વસ્તુના ભાવ વધશે એટલે જે વધારે ભાવ આપશે એ લોકોને વસ્તુ મળશે. એટલે વસ્તુના ભાવ પણ તેજીના સમયમાં વધે છે ને, એટલે જ આપણે એને ઇન્ફ્લેશન કહીએ છીએ, ઇન્ફ્લેટેડ પ્રાઇસીસ. તો એવા સંજોગોમાં કાચો માલ પણ મોંઘો થશે, એટલે કાચા માલ માટે જે આપણે નાણાં ચૂકવવા પડે છે, અગાઉથી આપવા પડે છે, એ પણ આપણે વધારે આપવા પડશે. એટલે અગેઇન પાછી ત્યારે કાર્યશીલ મૂડીની જરૂરિયાત તો વધારે જ રહેશે. એટલે આ રીતે તેજી મંદીની સ્થિતિમાં કાર્યશીલ મૂડીની જરૂરિયાત જે છે એમાં આ પ્રકારના ચેન્જીસ જોવા મળે. એના પછી મૂડીની ચલન ગતિ, વેલોસિટી ઓફ કેપિટલ. મેં તમને કહ્યું કે રોકડનું માલમાં અને માલનું રોકડમાં જેટલી ઝડપથી રૂપાંતર એટલી કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઓછી. તો કાર્યશીલ મૂડીનું ચક્ર આપણે એક જોયેલું હતું. રોકડનું કેવી રીતે કાચા માલમાં, કાચા માલનું અર્ધ તૈયાર માલમાં, અર્ધ તૈયારનું તૈયાર માલમાં, પછી વેચાણ, પછી વસૂલાત. તો આ ચક્ર જે છે એ જેટલું ઝડપથી પૂરું થશે એટલું ઝડપથી આપણી કાર્યશીલ મૂડી જે છે એ રોકડમાં રૂપાંતર થઈ જશે, એટલે આપણે એટલી જરૂરિયાત ઓછી રહેશે. એના પછી ચાલુ મિલકતોનું રોકડમાં રૂપાંતર, કન્વર્ઝન ઓફ કરંટ એસેટ્સ ઇન્ટુ કેશ. ચાલુ મિલકત એટલે શું એનું લિસ્ટ પણ આપણે ડિસ્કસ કરેલું છે, કે જેમાં માલ, સ્ટોક, દેવાદારો, લેણી, હુંડી, બેંક, રોકડ આ બધું આવે છે, ઇન્ક્લુડ થાય છે ચાલુ મિલકતોમાં, કરંટ એસેટ્સમાં.
તો એનું રોકડમાં રૂપાંતર અગર ઝડપથી થઈ જશે તો ડેફિનેટલી આપણી કાર્યશીલ મૂડીની જરૂર જે છે આપણને ઓછી રહેશે. અને અગર આપણે રૂપાંતર થવામાં ટાઈમ લાગશે, મતલબ માલ સ્ટોકમાં આપણું કેપિટલ જે છે એ બ્લોક થઈ જશે, દેવાદારો પાસેથી ઉઘરાણી આપણને મળતી નહીં હોય, કલેક્શન ઓફ ડેટ્સ જે છે એમાં ટાઈમ લાગતો હશે, ઇવન એમાં બેડ ડેટ્સનું રિસ્ક હશે, ઘાલખાતનું જોખમ હશે, લેણી હુંડી આપણી જે છે એ નકારાતી હશે, તો એવા સંજોગોમાં આપણે જે છે એ રોકડમાં રૂપાંતર થવામાં ટાઈમ લાગશે ચાલુ મિલકતનું, એટલે કાર્યશીલ મૂડીની જરૂરિયાત જે છે એ વધારે રહેશે. એના પછી નફાનો દર અને ફાળવણી, રેટ ઓફ પ્રોફિટ એન્ડ અલોકેશન. અગર ઉત્પાદનમાં વેચાણ પર મળતો જે નફો છે એ વધારે હશે તો આપણે કાર્યશીલ મૂડીની જરૂરિયાત એ નફામાંથી સંતોષાઈ જશે, એટલે આમ આપણને જરૂરિયાત ઓછી રહેશે. અને નફાનો દર ઓછો હશે તો આપણી કાર્યશીલ મૂડીની જરૂરિયાત નફામાંથી પૂરેપૂરી નહીં સંતોષાય, એટલે આપણને કાર્યશીલ મૂડીની જરૂરિયાત વધારે રહેશે. એ સિવાય કંપનીની ડિવિડન્ડ પોલિસી અગર ઉદાર હશે તો નફાનો મોટો ભાગ આપણે શેરહોલ્ડરોને ડિવિડન્ડ તરીકે ચૂકવી દઈશું, તો અગેન આપણી કાર્યશીલ મૂડીની જરૂરિયાત અધૂરી રહેશે, એટલે આપણે એની જરૂરિયાત વધારે રહેશે. તો નફાની ફાળવણી કઈ રીતે થાય છે, મતલબ નફાની ફાળવણી આપણે બિઝનેસમાં પુનઃરોકાણ કરીને, પ્લોઈંગ બુક ઓફ પ્રોફિટ, નફાનું પુનઃરોકાણ કરીને કરીએ છીએ કે ડિવિડન્ડ ચૂકવીને, આ બધું પણ આપણી કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઉપર અફેક્ટ કરશે. એના પછી સંચાલકીય કાર્યક્ષમતા, એફિશિયન્સી ઓફ મેનેજમેન્ટ. સંચાલકીય કાર્યક્ષમતાથી ધંધાના વ્યવહારો ઓછી કાર્યશીલ મૂડીથી પણ સહેલાઈથી ચલાવી શકાય છે. પ્રમાણસર માલનો સંગ્રહ કરીને, પછી બગાડનું પ્રમાણ અટકાવીને, ઉત્પાદન પ્રોસેસ કન્ટિન્યુઅસ ચાલુ રાખીને, વેચાણ અને નાણાંની વસૂલાત ઝડપી બનાવીને કાર્યશીલ મૂડીની જરૂરિયાત જે છે એ ઘટાડી શકાય છે. જ્યારે બિનકાર્યક્ષમ કે અણઘડ સંચાલનમાં બગાડ થતો હોય, મૂડીનો આડેધડ ઉપયોગ થતો હોય, પ્રોપર યુટિલાઇઝેશન ઓફ રિસોર્સિસ ન થતું હોય, જે આપણે ઇકોનોમિક્સમાં કહીએ છીએ કે સાધનોનો ઇષ્ટતમ ઉપયોગ, ઇષ્ટતમ સાધન સંયોજન, ઓપ્ટિમમ યુટિલાઇઝેશન ઓફ રિસોર્સિસ અને ઓપ્ટિમમ કોમ્બિનેશન ઓફ રિસોર્સિસ, તો આ બધું અગર ન થાય તો એ શા માટે નથી થતું? ઇનએફિશિયન્સી ઓફ મેનેજમેન્ટના લીધે. અને એ થશે એટલે એના કારણે આપણી કાર્યશીલ મૂડીની જરૂરિયાત જે છે એ ખોટી રીતે આપણને વધારે પડશે. અને એ સિવાય અધર ફેક્ટર્સ, અન્ય પરિબળો, તો આ બધા જ પરિબળો સિવાય પણ અમુક પરિબળો છે કે જે આપણી કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઉપર અસર કરે છે. એમાંનું ફેક્ટર એટલે કામદારોને આપણી વેતન ચૂકવવાની પદ્ધતિ, પેમેન્ટ પોલિસીઝ ટુ વર્કર્સ. અગર આપણે કામદારોને મંથલી કે યરલી વેતન ચૂકવતા હોઈએ કે ક્વાર્ટરલી ચૂકવતા હોઈએ, ત્રિમાસિક, તો આપણે કાર્યશીલ મૂડીની જરૂરિયાત એ મુજબ રહે. અને અગર આપણે કામદારોને દૈનિક કે અઠવાડિક વેતન ચૂકવતા હોઈએ, ડેઇલી ઓર વીકલી વેજીસ આપણે પે કરતા હોઈએ, તો કાર્યશીલ મૂડીની જરૂરિયાત એ પ્રમાણે રહેશે. એ સિવાય ચાલુ મિલકતની કિંમતમાં ઘટાડો થાય તો પણ કાર્યશીલ મૂડીનું પ્રમાણ વધશે. આપણી ચાલુ મિલકતો છે, આપણા માલ સ્ટોક છે, એની પ્રાઇસ ઘટી જશે તો આપણે કાર્યશીલ મૂડીની જરૂર વધારે પડશે. એ સિવાય દેવા અને લેણાની વસૂલાત નીતિ છે, કલેક્શન પોલિસી છે, આપણી ડેટ્સ અને ક્રેડિટની, એના ઉપર પણ ડિપેન્ડ છે આપણી કાર્યશીલ મૂડીની જરૂરિયાત. સંચાલનની નીતિ કેવી છે, સરકારની નીતિ કેવી છે, આ બધા ઉપર પણ આપણી કાર્યશીલ મૂડીની જરૂરિયાત જે છે એ ડિપેન્ડ હોય છે. તો આમ various types of factors affects determination of working capital requirement. So after constructive thought process, પુખ્ત વિચારણા પછી જ આપણે એક્યુરેટલી ડિસાઇડ કરી શકીએ કે કેટલું વર્કિંગ કેપિટલની નું ક્વોન્ટિટી કે પછી અમાઉન્ટ આપણને બિઝનેસમાં જોઈશે. ફાઇન. So that's all for this session. Thank you, and for any doubts or queries you can write me on this mail dbk.dhruvika@gmail.com. Thank you.